હા એટલે બોલો ખભામાં શું પ્રોબ્લેમ આવે છે? આ ગપો દુખાય ખાલી. હાથ ઊંચો કરવામાં દુખે છે આમાં? ઓકે. દબાવવાથી દુખે? ઢીલો છોડ દો એકદમ. બહુ વધારે કોઈ ઇસ્યુ નથી. હમણાં થોડાક દિવસ વજન ના આવે એનું ધ્યાન રાખો અને બરફનો શેક કરવાનો રાખો. બરાબર? બસ. દુખે હવે? ઢીલું રાખો. ઓકે. સીધા સૂઈ જાઓ હવે. આ પગને ઊંચો કરો. આમાં કોઈ પ્રોબ્લેમ નહીં. નીચે કરો. આને ઉઠાવો. આમાં કોઈ ઇસ્યુ નહીં ને? કમરમાં કોઈ દુખાવો કશું જ નહીં? ઓકે. મારી બાજુ ફરી જાઓ. ઓકે. વાળો પગને. ઢીલું છોડો. ઓકે. પેલી બાજુ. ઢીલું છોડ દો. પગ આગળ થોડોક બહાર રાખો. હા. ઓકે. સીધા સૂઈ જાઓ. થોડા ઉપર. બસ. ગરદન પાછળ રાખો. બસ. ઢીલું છોડ દો. ઢીલો. બરાબર. બેસી જાઓ. ઓકે. જો તો ખભામાં આવે છે દુખાવો હજી?
ઓછો છે? હજી છે ને હું અહીંયા એક પટ્ટી મારી દઉં છું, એ થોડુંક 4-5 દિવસ રાખવાની છે, બરાબર? કમરમાં જોઈ લો, ચાલીને બેસીને નમીને આગળ. તમારે તો હાર્ડલી એકાદ વખત જરૂર પડે, આમને 2-3 વખત કદાચ જરૂર પડે, તમારો બહુ વાંધો ના આવે. હા હા, અહીંયા ભારે ભારે લાગે છે. ખાલી ભારે ભારે જ ને, એ તો થોડુંક ટ્રીટમેન્ટ